हाय फ्रेंड, केम छो? नमस्ते, जय श्री कृष्ण। बधा ज मजामां हशो एवी आशाथी आजनो विडियो स्टार्ट करीए छीए। आजना विडियोमां हूँ जे अपना घरमां बचेला जे भात होय छे एनो शुं यूज करी शकाय, केवो यूज करी शकाय, एकदम मजेदार यूज तमारी साथे शेर करीश। आवी रीते बपोरे आपणे दाळ भात बनावता होईए छीए त्यारे जे भात होय ए बची जता होय छे, तो राते हलको फुलको या 5 वागे इवनिंग स्नेक में तमे एनो यूज करी शको छो। अहींया मैं भात लई लीधा छे, थोड़ुं पाणी एड करी देशुं अने आने एकदम क्रश करी लईशुं। एकदम फाइन बेटर तमारे आनुं बनावी लेवानुं छे अने फाइन बेटर बन्या बाद आपणे एने एक बाउल में काढी लेशुं अने एने अलग राखी देशुं। आमांथी हूँ आजे तमारी साथे 2 रेसिपी शेर करीश। तो विडियो सारो लागे अने मने लागे छे कि आ बधा ज हाउसवाइफ माटे बहुत यूजफुल विडियो छे, केम के भात रोज आपणी पासे बची जता होय छे, रोजना रोज फेंकवा एना करता एक छोकराओ माटे सुंदर मजानी यम्मी रेसिपी पण बनी शके अने एक यम्मी स्नेक में पण तमे यूज करी शको। या मैं थोड़ोक रवो जे रोस्टेड रवो होय छे ए ज लीधो छे अने पछी एमां 2 चमची का 1 चमची दही नाखी देवानुं छे, जेटली खटास तमारे जोती होय एटली, अने पछी थोड़ुं मीठुं एड करी देवानुं छे, पाणी एड करी देवानुं छे, सरस मजानुं हलाई लेवानुं छे अने एकदम मिक्स कर्या पछी तमने खबर ज छे के जे रवो होय छे पाणी सोक करी लेशे एटले थोड़ी वार आपणे एने ढांकीने राखी देशुं। ढांकीने राख्या बाद अहीं 10-15 या 5-10 मिनिट जेवो तमारी पासे टाइम होय ए प्रमाणे तमे एने रेस्ट करवा छोड़ी शको छो। या रेस्ट करवा ना छोड़वो होय ने तरत ज बनाववो होय तो थोड़ुं पाणी वधारे नाखी थोड़ी वार वधारे मिक्स करो एटले रवो बधुं पाणी सोक करी लेशे त्यारे ने त्यारे ज। अने जे अत्यारे रवाए बधुं पाणी शोक करी लीधुं छे, पाणी घट्युं तमने जोवो छो एम के पहेला तमे पाणी एड करशो तो बधुं शोषाई जशे। पछी तमारे थोड़ुं पाणी जोईतुं होय तो एड करवानुं छे। अहींया जो तमे आमांथी आ पेटरमांथी जो ढोसा बनाववा मांगता होय तो तमारे अहींया पाणीनी जरूर पड़शे, पण पहेला आपणे बनावशुं इडली। एटले आपणे जे रवा अने जे आपणे बचेला भातनुं जे આપણે મિક્સર બનાવ્યું હતું એ 2 એડ કરી દીધું છે, બંનેને સરસ મજાનું મિક્સ કરી લેશું। અને આમાં તમે ફિર જે ફર્મેન્ટેશન માટે ઈનોનો યુઝ કરી શકો કે પછી તમે બેકિંગ સોડા જે મીઠા સોડા આપણે ગાંઠિયા અને જે ભજીયામાં યુઝ કરીએ છીએ એનો પણ યુઝ કરી શકો। હવે સ્ટીમર લઈ લેવાનું છે। સ્ટીમર તો મારી પાસે છે પણ ટીનનું છે તો મેં કીધું કે એના માટે આટલા માટે ક્યાંય એને મોટાને યુઝ કરું, તો અહીંયા એક પેન લઈ લીધું છે, પાણી એડ કરી દેશું અને જે ઉપરનો જારા જેવું છે એ એડ કરી દેશું। સ્ટીમરનું એક મારી પાસે કુકર છે એમાં આ રીતનું એક આવ્યું છે તો સ્ટેન્ડવાળું છે તો એ મૂકી દઈશ અને પછી આપણે આમાં બેકિંગ સોડા એડ કરી 1/4 ટીસ્પૂન મેં અહીંયા બેકિંગ સોડા નાખ્યા છે। તો બસ સરસ મજાનું હલાઈ લેવાનું છે, સોડાને સરસ મજાના મિક્સ કરી લેવાના છે। નહીતર શું થાય કે સોડા મિક્સ ના થયા હોય તો પછી ઉપર જે લાલ લાલ સ્પોટ દેખાય। પછી ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે કોઈ પણ પ્લેટને, પછી આને એમાં રાખી દેશું ને જેવી રીતે આપણે ઇડલી કાઢીએ એવી રીતે આપણે ઇડલી બનાવી લેવાની છે। અને અહીંયા બિલકુલ તમારે ઇડલીને ટેપ ટેપ કરવાનું નથી, આમ આમ કરશો એટલે સરસનું સ્પ્રેડ થઈ જશે। અને પછી આપણે રાખી દઈશું અને મીડિયમ ટુ સ્લો ગેસમાં તમારે આને બસ 5-10 મિનિટ રાખવાનું છે। વચમાં ચેક કરી લેવાનું છે નાઇફથી કે આ સરસ જે બફાઈ ગઈ છે કે નહીં। પછી તમે ચાહો તો ઇડલીને તમે રોસ્ટ પણ કરી શકો, મીન્સ કે જે મસાલાવાળી ઇડલી આપણે બનાવીએ એ પણ બનાવી શકો। અને એકદમ જે આપણે ઢોસાના બેટરમાંથી કે ઇડલીના બેટરમાંથી ઢોસા કે ઇડલી બનાવીએ એવી જ રીતનું અહીંયા ટેસ્ટ આવે છે અને એવી જ ફ્લફી થાય છે, તમે જોઈ શકો છો। અને શું થાય કે જે આપણે રોજના ભાતનો બચવાનો પ્રોબ્લેમ છે એ આપણો નીકળી જાય। વરના શું થાય કે આપણે કોઈ તો ખાઈ નહીં સાંજે, પણ આપણે જે હાઉસવાઈફ આપણને એમ થાય કે ક્યાં રોજ ફેંકી દેવું, એના કરતાં આપણે જ ખાઈ લઈએ તો આપણે ખાવું પડે। આના કરતાં તમે છોકરાઓને 5-6 વાગે એનો નાસ્તો બનાવીને પણ આવી રીતે આપી શકો છો, કંઈ પણ વાર લાગે એવું પણ નથી, તમે જોયું એ રીતે। અને બસ આપણી ઇડલી બનીને તૈયાર થઈ ગઈ છે। અહીંયા જે ટમેટા અને ડુંગળીની ચટણી સાથે મેં એને સર્વ કરી છે, તમે જોઈ શકો છો। અને હવે આપણે આ જ બેટરમાંથી બનાવીશું ઉત્તપમ।
તો તમે ઉત્તપમ બનાવી શકો, ઢોસા બનાવો હોય તો થોડું પાણી વધારે એડ કરી દેવો અને આવી રીતે ઇડલી પણ બનાવી શકો। મારા ચેનલ ઉપર જનરલી જે વિડીયો હોય છે એ જો હોમ હેક્સ યાની કે ઘરને સજાવવા કેવી રીતે, ઘરની કેવી રીતે ગોઠવણી કરવી, એ પણ જે ઘરમાં પડી હોય એવી જ વસ્તુમાંથી કોઈ પણ પૈસાનો ખર્ચ વગર એ હું શેર કરતી હોય છું। તો મેં વિચાર્યું કે આ રેસીપી બહુ યુઝફુલ છે તો એ પણ હું શેર કરું। અહીંયા ટમેટા, ડુંગળી, મરચાં મેં ચોપ કરી લીધા છે। હવે આપણે નોનસ્ટિક પેન લઈશું ઢોસાની અને એમાં આપણે જે રીતે તમારે થીક કે જેવી રીતે તમારે કન્સિસ્ટન્સી રાખવી હોય ઉત્તપમની, નાનો મોટો જાડો પાતળો એ રીતે બનાવી લો અને બસ। ઉત્તપમ તો મારા ખ્યાલથી બધા બનાવતા હોય ને તમારા મનપસંદીદા કોઈ પણ જે વેજીટેબલ્સ હોય એ ઉપર તમે એને ગાર્નિશિંગ તરીકે યુઝ કરી દો અને ખાલી તમારે જો આ ઓનિયન ઉત્તપમ બનાવવું હોય તો ખાલી ઓનિયન ઉત્તપમ પણ બનાવી શકો છો। બસ તો આવી જ રીતે મારી પાસે બપોરના જે ભાત પડ્યા હતા એનો મેં આવી રીતે 2 સ્નેક બનાવી અને યુઝ કરી લીધો છે અને છોકરાઓ પણ ધરાઈ ગયા અને ઉપરથી આપણો પણ નાસ્તો બની જાય। યા તમે કહો કે ઓછા મેમ્બર હોય તો સાંજનો પણ તમારું ડિનર આમાંથી બની જાય। તો બસ એ જ છે આજનો વિડીયો। જો તમને યુઝફુલ લાગ્યો હોય અને કોઈ પણ આમાંથી જોઈ અને જો આ રેસીપી બનાવવું હોય અને પછી સારી બની હોય તો પ્લીઝ રિવ્યૂ મારી સાથે શેર કરજો અને મારી ચેનલ પર કોઈ પણ વિડીયો તમને ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। નોટિફિકેશન જે બેલવાળું આઇકોન છે એને ઓલમાં પ્રેસ કરી દેજો જેથી કરીને કોઈ પણ નવા વિડીયો હું જ્યારે પણ અપલોડ કરું એની નોટિફિકેશન તમને મળી જાય। કયા વિડીયો અને કયા ટોપિક પર તમે વિડીયો જોવા માંગો છો એ વિડીયો એ પણ મને કમેન્ટ કરી શકો છો। બાય બાય, થેન્ક્સ ફોર વોચિંગ એન્ડ ટેક કેર।